કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે શીખીશું કે આપણે YouTube ઉપર વિડીયો કેવી રીતે અપલોડ કરી શકીએ છીએ। ખૂબ જ આસાન છે, ખૂબ જ સરળ છે દોસ્તો। સૌથી પહેલાં તમારે તમારું YouTube ખોલી લેવાનું છે દોસ્તો। તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો। તેની બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી લેજો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થશે તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો આપણું YouTube ખુલી ગયું છે, તમે જોઈ શકશો અહીંયા। તો સૌથી પહેલાં તમારે યુટ્યુબમાં સાઇન ઇન કરેલું હોવું જોઈએ, મતલબ કે રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ। તે જાણવા માટે તમે ઉપર ખૂણામાં આઇકોન જોશો તેના પર ક્લિક કરશો એટલે જો તમે અહીંયા તમારી ચેનલ નહીં હોય તો તે નહીં બતાવે। તમે જો રજિસ્ટ્રેશન કરેલું છે તમારા ઈમેલથી તો ત્યાં બતાવવામાં આવશે। તો ત્યારબાદ સૌથી પહેલાં આપણે વિડીયો અપલોડ કરવા માટે તમે જોઈ શકશો દોસ્તો, અહીંયા વિડીયોનું આઇકોન દેખાશે તેના પર આપણે ક્લિક કરવાનું છે। તેના પર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીમાં જેટલા કોઈ વિડીયો છે તે બધા જ આવી જશે। તે ઉપરાંત તમારે જો કોઈ લાઈવ રેકોર્ડ કરવું હોય તો તમે અહીંથી રેકોર્ડ કરી શકો છો। કોઈ પણ વિડીયોને અપલોડ કરવા માટે તે વિડીયો પર આપણે ક્લિક કરવાનું છે। તેના પર ક્લિક કરીશું એટલે એ વિડીયો આપણી સામે આવી જશે, તમે જોઈ શકશો દોસ્તો। ત્યારબાદ અહીંયા નીચે તમે જોશો આપણી ચેનલનું નામ આવી જશે। ત્યાં તમારે માન લો કે એકથી વધારે ચેનલ હોય તો તે તમારી ચેનલને અહીંથી સિલેક્ટ કરી લઈ તમારી જે ચેનલ હોય તે। ત્યારબાદ અહીંયા તેનું ટાઇટલ લખી દેવાનું છે વિડીયોનું સૌથી પહેલાં। તો સૌથી પહેલાં મારું વિડીયોનું ટાઇટલ લખી લઉં છું। ટાઇટલ લખ્યા બાદ દોસ્તો તમે નીચે જોશો ડિસ્ક્રિપ્શન, તો ડિસ્ક્રિપ્શનમાં તમારે જે લખવું હોય તમારી ચેનલ વિશેનું તે તમે આરામથી લખી શકો છો। તમને જે સારું લાગે તે તમારે લખવાનું છે। ત્યારબાદ દોસ્તો તમે જોશો નીચે આ પ્રાઇવેસી છે તેની અંદર તમે તેને પબ્લિકમાં રાખી શકો છો, અનલિસ્ટેડ મોડમાં રાખી શકો છો અને પ્રાઇવેટમાં પણ રાખી શકો છો। પબ્લિકનો મતલબ એવો થશે કે તમે વિડીયો અપલોડ કરશો એટલે એ સીધો જ વિડીયો પબ્લિક થઈ જશે, અને તમે અનલિસ્ટેડ મોડ રાખશો તો એમાં મતલબ એવો છે કે જ્યાં સુધી તમે તેને પબ્લિક નહીં કરો ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિની પાસે તેની લિંક જશે નહીં। ત્યારબાદ છે પ્રાઇવેટ, તો પ્રાઇવેટનો મતલબ એવો થાય છે દોસ્તો કે તમે કોઈ તમારા ખાસ વ્યક્તિઓ સુધી જ તેને લિંક મોકલવા માંગતા હોય તો તમારા જે પસંદ કરેલા વ્યક્તિઓ તે તમારો વિડીયો જોઈ શકશે, બાકીના પબ્લિક જોઈ શકશે નહીં। તો દોસ્તો બસ આટલું કર્યા બાદ કંઈ સિમ્પલ છે, તો વધારે કંઈ એમાં પ્રોસેસ કરવાની નથી। ત્યારબાદ અહીંયા ઉપર તમે જોશો લખ્યું છે અપલોડ, તેના પર આપણે ક્લિક કરીશું એટલે આપણો વિડીયો અપલોડ થવાનો શરૂ થઈ જશે। તમે જોઈ શકશો દોસ્તો આપણો વિડીયો અપલોડ અહીંયા થઈ રહ્યો છે। તો દોસ્તો આવી રીતે તમે દરેક વિડીયોને અપલોડ કરી શકો છો દોસ્તો, છે ને ખૂબ જ આસાન। તો તમને જો યોગ્ય લાગે તમારા કોઈ પણ વિડીયો છે તેને તમે આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ દ્વારા તમે યુટ્યુબમાં અપલોડ કરી શકો છો। તો દોસ્તો કેવો લાગ્યો મારો વિડીયો મને જરૂરથી કોમેન્ટ કરજો। તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા।